હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 19 જુલાઈના બધા જ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર વિશે. ડેઇલી ફક્ત 10 મિનિટની અંદર દિવસના જે પણ કંઈ અગત્યના કરંટ અફેર હોય છે, જે તમારી પરીક્ષા માટે મહત્વપૂર્ણ હોય છે, તમામ કરંટ અફેર માત્ર 10 મિનિટની અંદર સ્ટડી કરી લઈએ છીએ. તો આ વિડીયો તમને જીપીએસસીને કોણ છે અને બધી પરીક્ષાઓમાં ઉપયોગી બનશે. તેમજ જો તમે તલાટી, જનરલ ક્લાર્ક અને બિનસચિવાલ જેવી પરીક્ષાઓની તૈયારી કરતા હોય તો એમાં પણ આ વિડીયો તમને ખૂબ જ હેલ્પફુલ થશે. વિડીયો સારો લાગે ફ્રેન્ડ્સ તો પ્લીઝ એક લાઇક કરી સપોર્ટ જરૂર કરજો. તમારા મિત્રોની સાથે શેર કરજો વોટ્સએપમાં, ફેસબુકમાં. અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય, ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલો બેલ સિમ્બોલ જરૂર દબાવજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિડીયોની પીડીએફ જોઈતી હોય તો mygvtcareer.com વેબસાઇટની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી. જુલાઈના છે તારીખ સુધીના કરંટ અફેરની પીડીએફ હાલમાં અવેલેબલ છે, બાકીની ટૂંક સમયમાં અપલોડ થઈ જશે. તો એપ્રિલથી જુલાઈના 14 તારીખ સુધી તમે અત્યારે કરંટ અફેરની પીડીએફ છે ડાઉનલોડ કરી શકો છો, અવેલેબલ છે. શરૂ કરીએ આજનો 19 જુલાઈના કરંટ અફેરનો વિડીયો શરૂ કરતાં પહેલાં સૌથી પહેલાં તો ભારતના 4 રાજ્યના નવા રાજ્યપાલની નિમણૂક થઈ છે. તો 4 રાજ્ય છે, કયા કયા છે? ગુજરાત, હિમાચલ પ્રદેશ, છત્તીસગઢ અને આંધ્રપ્રદેશ. તો આ 4 રાજ્યમાં નવા રાજ્યપાલની નિમણૂક થઈ છે. તો રાજ્યપાલ અને મુખ્યમંત્રી ફટાફટ રિપીટ કરી લઈએ. ગઈકાલે જ ડિસ્કસ કરેલી હતી ગઈકાલના લેક્ચરમાં, તો ફટાફટ રિવિઝન કરી લઈએ. સૌથી પહેલાં ગુજરાતમાં નિમણૂક થઈ છે દેવવ્રત આચાર્યની, અને કોનું સ્થાન લેશે? ઓમપ્રકાશ કોહલીનું. મુખ્યમંત્રી છે વિજયભાઈ રૂપાણી. એના પછી હિમાચલ પ્રદેશમાં અગાઉ હતા કલરાજ મિશ્ર, એમનું સ્થાન લેશે અગાઉ હતા દેવવ્રત આચાર્ય અને હવે કલરાજ મિશ્ર છે હિમાચલ પ્રદેશના નવા રાજ્યપાલ બની ગયા છે. મુખ્યમંત્રી છે હિમાચલ પ્રદેશના જયરામ ઠાકુર. એના પછીની વાત કરું તો છત્તીસગઢના નવા રાજ્યપાલ કોણ બન્યા છે? અનુસુયા ઉઇકે. અગાઉ કોણ હતું? આનંદીબેન પટેલ. મુખ્યમંત્રી કોણ છે છત્તીસગઢના? ભૂપેશ બાગેલ. આંધ્રપ્રદેશમાં પણ નવા રાજ્યપાલ બનેલા છે વિશ્વભૂષણ હરિચંદન. ઓકે ફ્રેન્ડ્સ, હરિચંદન. પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ ગઈ છે, વિશ્વભૂષણ હરિચંદન. અને મુખ્યમંત્રી કોણ છે? જગનમોહન રેડ્ડી. વિશ્વભૂષણ હરિચંદન કોનું સ્થાન લેશે? ESL નરસિમ્હન. તો આટલી વસ્તુ છે જે તમારે યાદ રાખવાની છે. એકાદો ક્વેશ્ચન રાજ્યપાલ રિલેટેડ 100% હશે, કેમ કે 4 રાજ્યના રાજ્યપાલ બદલાણા છે. એકાદું તો 100% પૂછશે જ. હવે મેં ગઈકાલે તમને 3 પ્રશ્ન ડિસ્કસ કરેલા હતા. જમાદારનો પેપર લેવાયેલો હતો, ગૌણ સેવાનો મેઇન એક્ઝામનો. જમાદાર મેઇન એક્ઝામનો પેપર હતો, 14 જુલાઈના રોજ લેવાયેલો હતો. તો એમાંથી આપણે 3 પ્રશ્ન ગઈકાલે ડિસ્કસ કરેલા. 3 ક્વેશ્ચન છે આપણે આજના વિડીયોની અંદર ડિસ્કસ કરશું. જેટલા પણ કરંટ અફેર રિલેટેડ ક્વેશ્ચન પૂછાયેલા હતા જમાદાર મેઇન એક્ઝામની અંદર, તમામ આપણે આપણી ચેનલમાં ડિસ્કસ કરેલા છે. અને કઈ તારીખે ડિસ્કસ કરેલા છે એ પણ હું તમને વિડીયોની અંદર જણાવું છું. તો તમે જે તે તારીખના વિડીયો છે તારીખમાં જઈને પણ કન્ફર્મ કરી શકો છો, સાચી માહિતી આપું છું કે ખોટી માહિતી. બરાબર, આપણી ચેનલ ઉપર જે તે તારીખમાં વિડીયો પણ અવેલેબલ હતા. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં જમાદાર ક્લાસ 3નો પેપર હતો. એમાંથી ઓરિસ્સા રાજ્યમાં ઈસરોનું કયું સ્પેસ સેન્ટર આવેલું છે? તો ઓરિસ્સા રાજ્યની અંદર ઈસરોનું કયું સ્પેસ સેન્ટર આવેલું છે? અબ્દુલ કલામ સ્પેસ સેન્ટર. તો સતીશ ધવન, બાકીના સ્પેસ સેન્ટર કઈ કઈ જગ્યાએ આવેલા છે એ પણ જોઈ લઈએ આપણે. સતીશ ધવન સ્પેસ સેન્ટર છે એ ક્યાં આવેલું છે? આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા ખાતે. વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર ક્યાં આવેલું છે? કેરળના તિરુવનંતપુરમ ખાતે. નોર્થ ઇસ્ટર્ન સ્પેસ એપ્લિકેશન સેન્ટર ક્યાં આવેલું છે? મેઘાલય ખાતે. અને અબ્દુલ કલામ સ્પેસ સેન્ટર ક્યાં આવેલું છે? ઓડિશામાં. જ્યારે પણ આપણે ઈસરોને રિલેટેડ કાંઈ પણ લોન્ચિંગ હોય છે ત્યારે તમામ સ્પેસ સેન્ટર ક્યાં આવેલું છે દરેક વસ્તુ ડિસ્કસ કરતા હોઈએ છીએ. એટલે આ માહિતી છે મેં એક વિડીયોમાં નહીં, ઘણા બધા વિડીયોની અંદર ડિસ્કસ કરેલી હશે. બરાબર, એમાંથી આપણે કયા કયા સ્પેસ સેન્ટર વિશે વાત થયેલી છે વિડીયોની અંદર એ પણ હું તમને કહી દઉં. સતીશ ધવન સ્પેસ સેન્ટર વિશે તો અવારનવાર વાત કરતા હોઈએ છીએ. વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર વિશે લગભગ 2 થી 3 વખત વાત થઈ હશે. છેલ્લા તમને વાત કરું તો જાન્યુઆરીથી લઈને લગભગ વાત કરું તો જુલાઈ સુધીમાં. બરાબર, 2 થી 3 વાત થઈ હશે, જાન્યુઆરી 2019થી લઈને જુલાઈ 2019 સુધીમાં. અને અબ્દુલ કલામ સ્પેસ સેન્ટર છે એના વિશે પણ 2 થી 3 વખત વાત થઈ હશે. સૌથી વધારે આપણે સતીશ ધવન સ્પેસ સેન્ટર બહુ રિપીટ થયેલું છે આંધ્રપ્રદેશનું. બરાબર, તો
અવારનવાર રિપીટ થતું હોય છે, એટલે કોઈ એક વિડીયોની અંદર આપણે ડિસ્કસ નથી કરેલું, 2-4 વિડીયોની અંદર ડિસ્કસ કરેલા હશે. એના પછીની વાત કરીએ નેક્સ્ટ ક્વેશ્ચન. ભારતની 17મી લોકસભાના સ્પીકર ઓમ બિરલા લોકસભાની કઈ બેઠક ઉપરથી પ્રતિનિધિત્વ કરી રહ્યા છે? તો લોકસભાની કઈ બેઠક ઉપરથી હતા ઓમ બિરલા, એ પણ આપણે વાત કરેલી હતી. કયા વિડીયોની અંદર? 20 જૂનના વિડીયોની અંદર. તમે જઈને જોઈ શકો છો, 20 જૂનનો વિડીયો સર્ચ કરજો, 20 જૂન કરંટ અફેર્સ સ્ટાર એજ્યુકેશન, જોવા મળી જશે 20 જૂનનો કરંટ અફેરનો વિડીયો. એમાં તમે વેરીફાઈ કરી શકો છો આપણે ડિસ્કસ કરેલું હતું કે નહીં. તો 17મી લોકસભાના સ્પીકર છે ઓમ બિરલા, બરાબર. અને કઈ બેઠક ઉપરથી? રાજસ્થાનના કોટાની બેઠક ઉપરથી ચૂંટણી લડેલા હતા. કોનું સ્થાન લીધું એ પણ યાદ રાખજો, સુમિત્રા મહાજનનું, બરાબર. અને 17મી લોકસભાના પ્રોટેમ સ્પીકર પણ કોણ બનેલા છે? વિરેન્દ્ર કુમાર, એ પણ યાદ રાખજો. વિરેન્દ્ર કુમાર 17મી લોકસભાના પ્રોટેમ સ્પીકર છે. લોકસભાના સ્પીકરની જોગવાઈ કયા બંધારણના કયા અનુચ્છેદમાં કરેલી છે? તો એ પણ યાદ રાખી લ્યો, અનુચ્છેદ નંબર 93. ઓકે. એના પછીની વાત કરીએ તો જૂન 2018 દરમિયાન કિર્ગિસ્તાનના SCO સમિટ યોજાઈ હતી. આ દેશના વર્તમાન રાષ્ટ્રપ્રમુખનું નામ શું છે? તો તમે જોઈ શકો છો સિરોનબે જીનબેકોવ છે, પરંતુ જીનબેકોવ વાળા કેટલા છે પણ તમે જો 2 ઓપ્શન આપો. ખાલી જીનબેકોવ જેણે યાદ રાખેલું છે ને એ કન્ફ્યુઝ થઈ જાય અહીંયા. નામ યાદ રાખવાનું, સોરોનબે જીનબેકોવ. તો કિર્ગિસ્તાનના છે રાષ્ટ્રપતિ છે સિરોનબે જીનબેકોવ, અને તાજેતરમાં જ એમના દ્વારા SCO સમિટ યોજાઈ હતી. ક્યાં યોજાઈ હતી? કિર્ગિસ્તાનના બિશ્કેક ખાતે. તો કિર્ગિસ્તાનના બિશ્કેક ખાતે જે SCO સમિટ યોજાઈ હતી એમાં કિર્ગિસ્તાનનો સર્વોચ્ચ નાગરિક સન્માન કોને આપવામાં આવેલું? ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગને. તો આ પણ એક મહત્ત્વની ઘટના બનેલી હતી SCO સમિટની અંદર, જે આપણે યાદ રાખવાની છે. કિર્ગિસ્તાનનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે, એનું નામ પણ યાદ રાખશું, માનસ ઓર્ડર ઓફ ધ ફર્સ્ટ ડિગ્રી. માનસ ઓર્ડર ઓફ ધ ફર્સ્ટ ડિગ્રી, તો એ પણ અગત્યનું છે. ત્યાર પછીની વાત કરું તો હવે શરૂ કરીએ આજના કરંટ અફેર. તો નીચેનામાંથી કયો દેશ આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધન છે એનો 76મો સભ્ય દેશ બની ગયો? ફ્રેન્ડ્સ, આજના વિડીયોની અંદર તમને થોડા ક્વેશ્ચન હાર્ડ પૂછીશ, કેમ કે હવે ઇઝી ક્વેશ્ચન ઉપરથી થોડા લેવલ અપ કરતા જઈએ અને થોડા આપણે દિવસે હાર્ડ લેવલ ઉપર પણ આવતા જઈએ, કેમ કે દિવસે કોમ્પિટિટિવ એક્ઝામ પણ હાર્ડ થતી જતી હોય છે. તો હાર્ડ ક્વેશ્ચન પૂછવાનું થોડું ચાલુ કરીશ, બરાબર. તો બધા સર્ચ કરીને જવાબ લખજો, ખબર ન હોય તો તમારા માટે છે, તમારા રિવિઝન માટે છે. તો 76મો સભ્ય દેશ કોણ બનેલો છે આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધનનો? તો 76મો સભ્ય કોણ બનેલો છે? પલાવ. ઓપ્શન એ સાચો જવાબ છે. પલાવ તાજેતરમાં 76મો સભ્ય દેશ બનેલો છે આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધનનો. આ પહેલાં 75મો દેશ બનેલો હતો UK. તો પલાવ છે, પલાવ વિશે થોડુંક જાણી લો. એની રાજધાની કઈ છે? નગેરુલમડ. અને ચલણ કયું છે? USD ડોલર પલાવનું, બરાબર. હવે 71થી લઈને 76 સુધીના જેટલા પણ તાજેતરમાં સભ્ય દેશો બનેલા છે આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધનના, બરાબર. તો ફટાફટ રિપીટ કરી લઈએ. 71મો દેશ કયો છે? જાપાન. આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધનનો 71મો દેશ કોણ બનેલું? જાપાન. ત્યાર પછી 72મો આર્જેન્ટિના, 73મો સાઉદી અરબ, 74મો બોલિવિયા, 75મો UK અને 76મો પલાવ. આ 74, 75 અને 76 પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા, બરાબર. 74મો સભ્ય કોણ એવું પૂછાય તો બોલિવિયા, 75મો કોણ તો UK અને 76મો કોણ તો પલાવ. તો આટલી વસ્તુ છે, વ્યવસ્થિત રીતે યાદ રાખી લેવાની છે. હવે ક્વેશ્ચન તમારા માટે, આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધન વિશે તમને જેટલી પણ મહત્ત્વની માહિતી ખબર હોય બધી જ માહિતી લખવાની છે. અને ખાસ તો હું તમને એક ક્વેશ્ચન પૂછી લઉં, બાકી તમારે જેટલું ડિટેલમાં લખવું એટલું લખજો, પરંતુ એક ક્વેશ્ચન, આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધન છે એની સ્થાપના ક્યારે થઈ અને આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધન છે એનું મુખ્ય મથક ક્યાં આવેલું છે, બરાબર. સ્થાપના ક્યારે થઈ અને મુખ્ય મથક ક્યાં આવેલું છે, આ 2 પ્રશ્નોના જવાબ તો મિનિમમ દેવાના જ છે બધાએ. આ સિવાય તમને જેટલું આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધન વિશે કેવું હોય તો કોમેન્ટમાં લખી શકો છો. એના પછીની વાત કરું તો તાજેતરમાં સાઉદી અરબ છે, બરાબર. સાઉદી અરબ FATFનો કેટલામો મેમ્બર બનેલો? સાઉદી અરબ છે અહીંયા ઓપ્શનમાં છે આપણી પાસે અત્યારે માટે, સૌર ગઠબંધનનો 73મો સભ્ય દેશ છે. અને સાઉદી અરબ તાજેતરમાં જ બનેલો છે FATFનો સભ્ય. તો કેટલામો છે?
ઓગણચાલીસમો સભ્ય બનેલું છે સાઉદી અરબ એફએટીએફનું. એફએટીએફનું પૂરું નામ શું થાય છે? ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ. ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ. તો એના પછીની વાત કરીએ, G20 સમિટ છે તાજેતરમાં ક્યાં યોજાઈ હતી? જાપાનના ઓસાકામાં. અને વર્ષ 2020ની હવે G20 સમિટ છે એ ક્યાં યોજાશે? સાઉદી અરબ. એના પછીની વાત કરીએ આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસ. તો આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસ છે ક્યારે ઉજવાયેલો હતો? તો આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસ 17 જુલાઈના રોજ ઉજવાયેલો હતો. તો જવાબ આવશે ઓપ્શન સી, 17 જુલાઈએ ઉજવાયેલો હતો આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસ. બીજો આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસને વર્લ્ડ ડે ફોર ઇન્ટરનેશનલ જસ્ટિસ તરીકે પણ ઓળખાય છે. બરાબર, એમ પૂછાય કે વર્લ્ડ ડે ફોર ઇન્ટરનેશનલ જસ્ટિસ ક્યારે ઉજવાય છે? તો યાદ રાખી લો 17 જુલાઈ. બીજું પણ આને રિલેટેડ એક દિવસ છે, વર્લ્ડ ડે ફોર સોશિયલ જસ્ટિસ. વર્લ્ડ ડે ફોર સોશિયલ જસ્ટિસ, વિશ્વ સામાજિક ન્યાય દિવસ, એ ક્યારે ઉજવાય છે? તો એ પણ યાદ રાખી લો 20 ફેબ્રુઆરીએ. બરાબર. આંધ્રપ્રદેશ છે, આંધ્રપ્રદેશમાં તાજેતરમાં જ અમરાવતી ખાતે જસ્ટિસ સિટી પણ બનાવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવેલી હતી. તો જસ્ટિસ સિટી ક્યાં બનશે એવું પ્રશ્ન પણ પૂછાઈ શકે, તો યાદ રાખજો. આંધ્રપ્રદેશમાં કયા શહેરમાં બનશે એવું પણ પૂછાઈ શકે, તો યાદ રાખી લો અમરાવતી. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં જુલાઈ 2019 દરમિયાન અર્જુન એવોર્ડ છે એનાયત કરવામાં આવેલો. તો અર્જુન એવોર્ડ છે બરાબર એ કોને એનાયત કરવામાં આવેલો છે? નીચેનામાંથી કોને એનાયત કરવામાં આવેલો છે અર્જુન એવોર્ડ વર્ષ 2019નું? તો રોહન બોપન્ના અને સ્મૃતિ મંધાના, કુલ આ બે વ્યક્તિને અર્જુન એવોર્ડ આપવામાં આવેલો છે વર્ષ 2019નો. તો અહીંયા કન્ફ્યુઝ કરવા માટે અર્જુન બોપન્ના, રોહન બોપન્ના લખેલું છે, પરંતુ જવાબ આવશે રોહન બોપન્ના અને સ્મૃતિ મંધાના. તો સાચો જવાબ છે ઓપ્શન ડી. બી અને સી બંને સાચો જવાબ છે. તો ખેલ મંત્રી કોણ છે તાજેતરમાં? કિરણ રિજિજુ. નવા મંત્રાલય મુજબ કિરણ રિજિજુ છે ખેલ મંત્રી છે. એમણે અર્જુન એવોર્ડ છે જાહેર કર્યા છે વર્ષ 2019ના. તો રોહન બોપન્ના અને સ્મૃતિ મંધાના બે વ્યક્તિઓને તાજેતરમાં આપવામાં આવેલા છે અર્જુન એવોર્ડ. તો સ્મૃતિ મંધાના છે કઈ રમતના ખેલાડી છે? ક્રિકેટના. અને રોહન બોપન્ના છે ટેનિસના. તો રમત પણ યાદ રાખવાની છે, કઈ રમતના ખેલાડી છે. એક છે ક્રિકેટના રોહન બોપન્ના, રોહન બોપન્ના છે ટેનિસના છે, અને સ્મૃતિ મંધાના છે એ કેના છે? ક્રિકેટના છે. સ્મૃતિ મંધાના કયા રાજ્યની ખેલાડી છે? મહારાષ્ટ્રની. અને રોહન બોપન્ના કયા રાજ્યના છે? કર્ણાટકના. તો આટલી વસ્તુ છે જે યાદ રાખવાની છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં આઈસીસી ક્રિકેટ વર્લ્ડ કપમાં એકમાત્ર ભારતીય અમ્પાયરનું નામ શું હતું? તો વર્ષ 2019નો જે આઈસીસી વર્લ્ડ કપ હતો એમાં એકમાત્ર ભારતીય અમ્પાયર હતા સુંદરમ રવિ. તો એકમાત્ર ભારતીય અમ્પાયરની પસંદગી કરવામાં આવેલી હતી આઈસીસી વર્લ્ડ કપ 2019માં, જેનું નામ છે સુંદરમ રવિ. તો સુંદરમ રવિ છે એકમાત્ર ભારતીય અમ્પાયર હતા. કેટલામો હતો આઈસીસી વર્લ્ડ કપ વર્ષ 2019ના રોજ? 12મો. એ પણ યાદ રાખજો. ક્યાં આયોજન થયું હતું? ઇંગ્લેન્ડમાં. વિજેતા પણ કોણ બનેલું? ઇંગ્લેન્ડ. કોને હરાવેલું ફાઇનલમાં? ન્યૂઝીલેન્ડને. એના પછીની વાત કરું તો ઇંગ્લેન્ડમાં અત્યાર સુધીમાં 5મી વખત આયોજન થયું છે. અને વર્ષ 2023નો જે ક્રિકેટ વર્લ્ડ કપ છે એ હવે ક્યાં યોજાશે? એનું આયોજન થશે ભારતમાં. ભારત અત્યાર સુધીમાં 4થી વખત આયોજન કરશે. અને પહેલી વખત એવું બને છે કે ખાલી માત્ર ભારત જ વર્લ્ડ કપનું આયોજન કરશે, બીજા કોઈ દેશ સાથે મળીને આયોજન કરશે નહીં. બાકી અગાઉ જેટલા પણ વર્લ્ડ કપ ભારતમાં આયોજન થયા, કોઈને કોઈ દેશ સાથે મળીને આયોજન કરવામાં આવતું હતું સંયુક્ત રીતે. જેમ કે ભારત પાકિસ્તાનમાં થતું હોય, અથવા ભારત શ્રીલંકા બાંગ્લાદેશ, આવા દેશો મળીને આયોજન કરતા હતા. પરંતુ આ વખતે પહેલી વખત સંપૂર્ણપણે હવે વર્ષ 2023નો વર્લ્ડ કપ છે ભારતમાં જ યોજાશે. ફાઇનલ મેચ હતી વર્લ્ડ કપની, એ ક્યાં રમાઈ હતી? લોર્ડ્સ ક્રિકેટ ગ્રાઉન્ડના. લંડનમાં આવેલું છે લોર્ડ્સ ક્રિકેટ ગ્રાઉન્ડ. તાજેતરમાં જુલાઈ 2019 દરમિયાન આસામ રાજ્યમાં કઈ નદીના કારણે પૂર આવેલો હતો? તો ઓપ્શન તમારી સામે છે, બ્રહ્મપુત્રા નદીના કારણે પૂર આવેલો હતો. ઓપ્શન એ સાચો જવાબ છે. તો તાજેતરમાં આસામની અંદર પૂર આવેલો છે, બધાને ખબર છે. તો આસામમાં જે પૂર આવેલો છે બરાબર, એના કારણે ભારે નુકસાન થયું છે. અને આ પૂર કઈ નદીના કારણે આવેલો છે? બ્રહ્મપુત્રા નદીના કારણે. આસામના મુખ્યમંત્રી છે સર્વાનંદ સોનોવાલ અને રાજ્યપાલ છે જગદીશ મુખી. ઓકે ફ્રેન્ડ્સ, તો આજનો વિડીયો.
હવે વિડીયો સારો લાગેલો હોય તો પ્લીઝ એક લાઇક કરી સપોર્ટ કરી દો, તમારા મિત્રોની સાથે શેર કરજો, અને જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય, નવા હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ સિમ્બોલ જરૂર દબાવજો, જેથી આવનારા વિડીયો નોટિફિકેશન મળતી રહે. મળશું નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી.